Hello, welcome friends. In the last session, we have discussed the criminal liability and civil liability for misstatement in the prospectus, in which we have discussed civil liability. So, in case of civil liability, there are certain exceptions. In such cases, the persons does not creating any civil liability. તો અહીંયા જે એક્સેપ્શન્સ આપણને આપેલા છે કે જ્યાં આપણે કહીએ કે ભલે મિસસ્ટેટમેન્ટ છે પણ ત્યાં સિવિલ લાયબિલિટીઝ આવશે નહીં, જેવું આપણે ક્રિમિનલમાં પણ જોયું હતું કે જ્યાં અમુક વસ્તુઓ તમે પ્રૂવ કરી શકો છો. હા બરાબર, જેમ કે તમે એવું પ્રૂવ કરી શકો છો કે યુ હેવ રિઝનેબલ રીઝન્સ ટુ બિલીવ ધ મિસસ્ટેટમેન્ટ એઝ એ ટ્રુ સ્ટેટમેન્ટ ઓર ધ મિસસ્ટેટમેન્ટ વોઝ ઇમમટીરિયલ. તો આવું તમે પ્રૂવ કરી શકતા તો ત્યાં આપણે કહીએ ક્રિમિનલ લાયબિલિટી નથી આવતી. તો સેમ વે સિવિલ લાયબિલિટીઝ છે એમાં પણ અમુક એક્સેપ્શન્સ આપણને આપેલા છે. So, no person shall be held liable if he proves that first, he withdraw his consent before the issue of the prospectus and that it was issued without his authority or consent. તો મેં કન્સેન્ટ આપેલી હતી પણ પ્રોસ્પેક્ટસ છે પબ્લિકને ઇસ્યુ થાય એની પહેલાં જ મેં મારી કન્સેન્ટ છે ને વિથડ્રો કરી લીધી છે, રિવોક કરી લીધી છે, અને ઓબ્વિયસલી તો આ પ્રોસ્પેક્ટસ ઇસ્યુ થાય છે કેવી રીતે? વિધાઉટ હિઝ કન્સેન્ટ. હા, મેં કન્સેન્ટ આપેલી હતી પણ જ્યારે મને મિસસ્ટેટમેન્ટની ખબર પડે છે, જ્યારે મને એમાં મિસલીડિંગ સ્ટેટમેન્ટની ખબર પડે છે, આઈ હેવ વિથડ્રો માય કન્સેન્ટ. તો એવા કેસમાં તમે એવું પ્રૂવ કરી શકો છો કે તમે તમારી કન્સેન્ટ વિથડ્રો કરી લીધી છે. સો યુ આર નોટ લાયબલ ટુ પે એની ડેમેજીસ. ઇટ મીન્સ દેર ઇઝ નો સિવિલ લાયબિલિટી. ઓર if a person can prove that the prospectus was issued without his knowledge or consent. ફર્સ્ટ કેસમાં આપણે કન્સેન્ટ આપેલી હતી જેને વિથડ્રો કરી. બીજા કેસમાં તમે એવું પ્રૂવ કરી શકો મને પૂછેલું જ નથી, આઈ હેવ નોટ ગીવન એની કન્સેન્ટ એટ ઓલ, મને ખબર જ નથી કે આમાં મારું નામ પણ લખાયેલું. સો પ્રોસ્પેક્ટસ ઇસ્યુડ વિધાઉટ હિઝ નોલેજ ઓર ઇસ્યુડ વિધાઉટ હિઝ કન્સેન્ટ એન્ડ દેન ઓન બીકમિંગ અવેર ઓફ ઇટ્સ ઇસ્યુ. જેવું પ્રોસ્પેક્ટસ ઇસ્યુ થાય છે મારા ધ્યાનમાં આવે છે, આઈ હેવ ગીવન અ રિઝનેબલ પબ્લિક નોટિસ. મેં પબ્લિક નોટિસ પણ આપી દીધી છે કે I am not involved in any procedure for issuing the prospectus and I am not connected with the issue of prospectus. આવી એક પબ્લિક નોટિસ પણ આપેલી. તો ફર્સ્ટ ઓફ ઓલ કન્સેન્ટ આપેલી હતી જે વિથડ્રો કરીએ છીએ. સેકન્ડ કેસમાં આપણે કહીએ છીએ કે પ્રોસ્પેક્ટસ ઇઝ ઇસ્યુડ વિધાઉટ એની કન્સેન્ટ, અને જેવી તમને ખબર પડે છે કે વિધાઉટ કન્સેન્ટ પ્રોસ્પેક્ટસ ઇસ્યુ થાય છે, યુ આર ગિવન ધ રિઝનેબલ પબ્લિક નોટિસ. પબ્લિકને ખ્યાલ આવી જાય કે ભાઈ આ પ્રોસ્પેક્ટસ તમારી કન્સેન્ટ વગર ઇસ્યુ થયેલું છે. તો ઓબ્વિયસલી આ કેસમાં પણ તમારી સિવિલ લાયબિલિટીઝ આવતી નથી. નેક્સ્ટ, ઇન રિસ્પેક્ટ ઓફ એની સ્ટેટમેન્ટ મેડ બાય ધ એક્સપર્ટ. એક્સપર્ટનું જે સ્ટેટમેન્ટ આપણે ઇન્ક્લુડ કરેલું છે તો ત્યાં તમે એવું કહી શકો કે ઇટ વોઝ કરેક્ટ એન્ડ ફેર રિપ્રેઝન્ટેશન ઓફ ધ સ્ટેટમેન્ટ. એક્સપર્ટનું જે સ્ટેટમેન્ટ છે શું છે? કરેક્ટ હતું અને ફેર રિપ્રેઝન્ટેશન એ સિચ્યુએશન એ સર્કમસ્ટન્સીસ પ્રમાણે જે કંઈ બી સ્ટેટમેન્ટ હતા એ સાચા હતા. જેમ કે આપણે કહીએ કે અમુક સ્ટેટમેન્ટ છે તો અત્યારની જ વાત કરીએ, પ્રેઝન્ટ જે સિનારીઓ છે તો લોકડાઉન પહેલાં જે કંઈ તમે એક્સેસ કરેલું હોય, પ્રોજેક્શન કરેલું હોય, તમે જે કંઈ એસ્ટિમેટ્સ લગાવેલા હોય તો એ કરંટ સિચ્યુએશન પ્રમાણે સાચા હતા. પણ હવે તો કે આજની તારીખે જોઈએ તો એમાં ડ્રાસ્ટિક ચેન્જ હોય તો આજની કન્ડિશનમાં કદાચ આ વસ્તુઓ છે ઇનકરેક્ટ પણ હોઈ શકે. સો ધ સ્ટેટમેન્ટ મેડ બાય ધ એક્સપર્ટ વોઝ કરેક્ટ એન્ડ ફેર રિપ્રેઝન્ટેશન એન્ડ હી હેઝ રિઝનેબલ ગ્રાઉન્ડ ટુ બિલીવ ધેટ an expert is competent to make the statement and he has given his consent. તો ભાઈ જે સ્ટેટમેન્ટ એક્સપર્ટે સ્ટેટમેન્ટ આપેલું છે એ વ્યક્તિ કમ્પિટન્ટ પર્સન છે કે સ્ટેટમેન્ટ આવા આપી શકે એવું હું માનતો હતો. બીજું કે એને આ સ્ટેટમેન્ટ ઇન્ક્લુડ કરવા માટે પોતાની કન્સેન્ટ પણ આપેલી છે અને એટલા માટે આ જે સ્ટેટમેન્ટ છે એક્સપર્ટનું સ્ટેટમેન્ટ એને અમે અમારા પ્રોસ્પેક્ટસમાં ઇન્ક્લુડ કરેલું છે. તો અહીંયા આપણે કહીએ છીએ કે ભાઈ એક્સપર્ટનું જે સ્ટેટમેન્ટ છે એમાં પણ તમને એક્ઝમ્પશન મળી શકે, પણ ક્યારે? કે જો તમે એવું પ્રૂવ કરી શકો કે ભાઈ એક્સપર્ટનું સ્ટેટમેન્ટ છે એ કરેક્ટ હતું, જે કંઈ સિચ્યુએશન જે ટાઈમે આ સ્ટેટમેન્ટ આપવામાં આવેલું છે એ સિચ્યુએશન પ્રમાણે સ્ટેટમેન્ટ છે કરેક્ટ હતું. બીજા કેસમાં જે એક્સપર્ટ વ્યક્તિ છે કમ્પિટન્ટ હતું આ સ્ટેટમેન્ટ આપવા માટે અને એને પોતાની કન્સેન્ટ પણ આપેલી છે અને એટલા માટે આપણે આને પ્રોસ્પેક્ટસમાં ઇન્ક્લુડ કરીએ છીએ. હવે જો આ કેસમાં એક્સપર્ટનો કાંઈ પણ ફોલ્ટ હોય તો બાકીના જે કંઈ બી લોકો છે એની કોઈ સિવિલ લાયબિલિટી અરાઇઝ નહીં થાય. So these are the exception in case of civil liability. It means in that case if you can prove these matters, there is no liability to pay any damages to the investor. So that's all for the civil liability in case of misstatement in the prospectus.
The next topic is different types of prospectus. So in the definition of prospectus, we have discussed that prospectus includes the red herring prospectus, self prospectus, and one kind of prospectus that is said to be a deemed prospectus. So the following are the types of prospectus. Deemed prospectus, that is provided in section 25, self prospectus section 31, red herring prospectus section 32, and statement in lieu of prospectus. So the first we will discuss deemed prospectus. What is deemed prospectus? તો અહીંયા આપણે કહીએ છીએ કે ફર્સ્ટ ઓફર ફોર સેલ. ડીમ્ડ પ્રોસ્પેક્ટસ માટે તો કે જો આપણે એક વર્ડ ડિસ્કસ કર્યો તો આઈપીઓ, ઇનિશિયલ પબ્લિક ઓફર, અને બીજું હોય છે ઓફર ફોર સેલ. ઓકે, તો હવે આ બેમાં ડિફરન્સ શું હોય છે ઓફર ફોર સેલ અને પબ્લિક ઓફરમાં? તો અંડર ઓફર ફોર સેલ સિક્યોરિટીઝ આર રીસોલ્ડ બાય ધ અર્લિયર હોલ્ડર્સ. આઈપીઓમાં આપણે શું કરીએ છીએ, ઇનિશિયલ પબ્લિક ઓફર છે કે જેમાં ડાયરેક્ટલી જે અનઇસ્યુડ શેર કેપિટલ છે, આ જ શેર્સ છે એને કંપની ઇસ્યુ કરે છે, કોને? પબ્લિકને. ઓકે, પણ ઓફર ફોર સેલના કેસમાં શું છે, તો આ શું છે, resale of the shares of the company. It means company have already allotted the shares, company has already issued the shares to the someone. કંપની આ શેર્સ છે કોઈને આપેલા છે, મે બી બની શકે કે ભાઈ આ કોણ છે, અંડર રાઇટર્સ હોઈ શકે, મે બી આ શેર્સ કોને એલોટમેન્ટ કરેલું છે, પ્રમોટર્સને એલોટમેન્ટ કરેલું હોય, બરાબર. તો અલ્ટિમેટલી આ શેર્સ છે કંપનીએ તો ઓલરેડી આ શેર્સ છે એ કોઈને એલોટમેન્ટ કરી જ દીધું છે, અને હવે આ વ્યક્તિ છે જે પબ્લિકને શેર્સ ઓફર કરે, મીન્સ કંપની શેર્સ ઓફર નથી કરતી, પણ શેર્સ ઓફર કોણ કરે છે, તો કે એક્ઝિસ્ટિંગ હોલ્ડર ઓફ ધ શેર્સ. અને આ કોણ હોઈ શકે, તો કે પ્રમોટર્સ પણ હોઈ શકે, કોઈ મર્ચન્ટ બેન્કર્સ પણ હોઈ શકે, કોઈ બ્રોકર પણ હોઈ શકે, પછી અંડર રાઇટર્સ પણ હોઈ શકે. તો આવા જે લોકો છે એ શું કરે છે, ઓફર ફોર સેલ. અને આવા કેસમાં તો કે તમે પબ્લિક પાસેથી એપ્લિકેશન્સ મંગાવો છો, પણ આ કેસમાં શેર્સ છે ઓલરેડી એલોટમેન્ટ થયેલું છે. તો અહીંયા આપણે કહીએ છીએ સિક્યોરિટીઝ આર રિસોલ્ડ બાય ધ અર્લિયર હોલ્ડર્સ of the securities through the issuer company instead of directly by the issuer company. તો ઇનિશિયલ પબ્લિક ઓફરમાં શું થતું હોય છે, તો કે કંપની ઇસ્યુઅર કંપની છે ડાયરેક્ટલી જ પોતાના શેર્સ છે એ પબ્લિકને ઓફર કરે છે અને એનું એલોટમેન્ટ કરે. જ્યારે ઓફર ફોર સેલના કેસમાં શું હશે, તો કે જે ઇસ્યુઅર કંપનીએ છે એને ઓલરેડી આ શેર્સ કોઈને એલોટમેન્ટ કરી દીધું છે, અને હવે જે વ્યક્તિને શેર્સનું એલોટમેન્ટ થયેલું છે એવી વ્યક્તિ છે એ આવા શેર્સ છે પબ્લિકને ઓફર કરે છે. તો આ કેસમાં ડીમ્ડ પ્રોસ્પેક્ટસ, અને પ્રોસ્પેક્ટસની પ્રોવિઝન શું કામ એપ્લિકેબલ થશે એની વાત કરીએ આપણે. સો ઇટ ઇઝ યુઝડ બાય ધ કંપની ટુ ડિક્રીઝ ધ પ્રમોટર્સ હોલ્ડિંગ. બરાબર, ઓફર ફોર સેલ છે નોર્મલી આપણે શેના માટે યુઝ કરતા હોય, જેમ કે કીધું કંપની આ શેર્સ છે કોને આપી દીધા હશે, તો કે એના પ્રમોટર્સને, અને પ્રમોટર્સનું હોલ્ડિંગ છે એને રિડ્યુસ કરવા માટે થઈ અને પબ્લિક ઓફર છે એ તમે લઈ આવી શકતા હો છો. જેમ કે રિસન્ટ એક્ઝામ્પલ જ લઈએ આપણે, તો કે રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ લિમિટેડ, કે જે નોર્મલી પહેલાં શું હતું, તો કે 100% હોલી ઓન સબસિડિયરી ઓફ ધ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ હતું, પણ એના અમુક પોર્શન છે, અમુક ઇન્વેસ્ટમેન્ટ છે તો કે સેલ આઉટ કરી દીધા છે, કે જેમાં ફેસબુક છે, પછી ઘણી બધી ફોરેન કંપનીઓ છે કે જેને આના શેર્સ છે પરચેસ કરેલા છે રિલાયન્સ જીઓ. ઓકે, પણ આ પબ્લિક ઓફર નથી. રીઝન ધીસ ઓફર ઇઝ મેડ ટુ ધ સ્પેસિફિક પર્સન. તો ચોક્કસ લોકોને ઓફર કરવામાં આવેલી તેની લોકો આ શેર્સ છે પરચેસ કરી લીધા, પણ આ બધા શેર્સ છે અલ્ટિમેટલી કોની પાસે હશે, તો કે એના પ્રમોટર્સ. પ્રમોટર્સમાં કોણ આવશે, તો કે મુકેશ અંબાણી છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ છે એ પોતાના પ્રમોટર્સમાં ઇન્ક્લુડ હોય છે. તો હવે જ્યારે રિલાયન્સ જીઓમાં તો કે પ્રમોટર્સનો જે શેર્સ છે એને આપણે ડિક્રીઝ કરવો છે, તો આપણે શું કરશું, તો કે આ શેર્સ છે પબ્લિકને ઓફર કરશું. પણ આ નવા શેર્સ છે અનઇસ્યુડ શેર કેપિટલ છે, તો કે ના, આ શેર્સ છે ઓલરેડી કંપનીના જે કંઈ બી શેર્સ છે એનું અલોટમેન્ટ તો થયેલું છે, કોને અલોટમેન્ટ કરેલું છે, આપણે પ્રમોટર્સને. તો હવે પ્રમોટર્સ છે આ શેર્સની ઓફર કરે છે કોને, પબ્લિકને. એન્ડ ઇટ ઇઝ ડિફરન્ટ ફ્રોમ આઈપીઓ ઓર એફપીઓ. બરાબર છે, તો કે ફર્ધર પબ્લિક ઓફર અથવા તો ઇનિશિયલ પબ્લિક ઓફર છે એની કરતાં અલગ છે. અને શું ડિફરન્સ છે, તો ત્યાં આપણે કહીએ છીએ કે ઓફર ફોર સેલ નો ન્યૂ કેપિટલ કમ ઇન ટુ બેલેન્સ શીટ ઓફ ધ કંપની. અધરવાઇઝ ઇનિશિયલ પબ્લિક ઓફરમાં શું હશે, તો કે આપણે જે અનઇસ્યુડ શેર કેપિટલ છે એને ઇસ્યુ કરીએ છીએ તો ઓબ્વિયસલી કંપનીની બેલેન્સ શીટમાં શેર કેપિટલ આવશે. પણ ઓફર ફોર સેલના કેસમાં તો શેર કેપિટલ ઓલરેડી બેલેન્સ શીટમાં છે જ,
તો નવી કોઈ શેર કેપિટલ છે એ કંપનીની બેલેન્સ શીટમાં આવશે નહીં. હા, ચેન્જીસ થશે. એ શું થશે તો કે રજિસ્ટર ઓફ મેમ્બરમાં તો કે જે શેર હોલ્ડર્સ છે શેર હોલ્ડર્સના નામમાં ચેન્જ થશે, પણ નવી કોઈ શેર કેપિટલ છે બેલેન્સ શીટમાં આવશે નહીં. સો ધીસ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ઓફર ફોર સેલ એન્ડ IPO. ઓકે, તો અહીંયા આપણને પ્રોવિઝન આપેલી છે. વેર અ કંપની ઓફર ફોર સેલની પ્રોવિઝન મીન્સ સેક્શન 25 છે એપ્લિકેબલ ક્યારે બનશે તો વેર અ કંપની અલોટ્સ ઓર એગ્રી ટુ અલોટ ધ એની સિક્યોરિટીઝ વિથ અ વ્યૂ ટુ ઓફર સચ સિક્યોરિટીઝ ફોર સેલ ટુ ધ પબ્લિક. કોઈ પણ કંપની છે શેર્સનું અલોટમેન્ટ કરે છે અથવા તો અલોટમેન્ટ નથી કરતી પણ એગ્રીમેન્ટ કરે છે. શું એગ્રીમેન્ટ કરે છે? એગ્રીઝ ટુ અલોટ એની સિક્યોરિટીઝ વિથ અ વ્યૂ ટુ ઓફર સચ સિક્યોરિટીઝ ફોર ધ સેલ ટુ ધ પબ્લિક. તો કંપની છે કોઈની સાથે એવો એગ્રીમેન્ટ કરી કે જો અમે શેર્સ છે તમને અલોટમેન્ટ કરી દઈએ અને હવે આ શેર્સ છે તમારે પબ્લિકને ઓફર કરવા, અથવા તો અમે તમને શેર્સનું અલોટમેન્ટ અત્યારે નથી કરતા પણ અમે તમને શેર્સનું અલોટમેન્ટ કરી દઈશું અને તમારે આ શેર્સ છે એ ઓફર કરવાના છે કોને? પબ્લિકને. તો આવી રીતે જ્યારે કોઈ શેર્સનું અલોટમેન્ટ થાય છે અથવા તો અલોટમેન્ટ કરવા માટેનો એગ્રીમેન્ટ છે. ઓકે, તો હવે અહીંયા આપણે કહીએ છીએ આવો એગ્રીમેન્ટ કરવાનો પર્પઝ શું છે? તો નોર્મલી આપણે કીધું કે કોઈ પણ પબ્લિક ઓફર છે કંપની ઓફર કરતી હોય તો કંપનીએ પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરવું પડશે, બિકોઝ કંપની કેન નોટ ઇસ્યુ ધ શેર્સ ટુ ધ પબ્લિક વિધાઉટ ઇસ્યુઇંગ ધ પ્રોસ્પેક્ટસ. અને પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરશો તો એની બધી પ્રોવિઝન તમને અપ્લાય થશે. તો અહીંયા બની શકે એવું કે કંપની કંઈક નવો રસ્તો કાઢશે અને કંપની શું કરશે કે અમે એક પ્રાઇવેટ પ્લેસમેન્ટ થ્રુ શેર્સ છે ઇસ્યુ કરીએ છીએ. બધા જ શેર્સ છે એક વ્યક્તિને આપણે આપી દઈએ. સે ફોર એક્ઝામ્પલ કોઈ બ્રોકિંગ હાઉસ છે એને આપણે બધા શેર્સ આપી દઈએ અને હવે તો આપણે શેર્સનો અલોટમેન્ટ છે આપણે બ્રોકિંગ હાઉસને કરી દઈશું. તો હવે પબ્લિક ઓફર છે કોણ કરશે? કંપની ઓફર કરશે કે જે તે બ્રોકિંગ હાઉસ છે પબ્લિકને ઇન્વાઇટ કરશે? તો ઓબ્વિયસલી ધ આન્સર ઇઝ બ્રોકિંગ હાઉસ. તો એવા કેસમાં જે પબ્લિક ઓફર કરે છે બ્રોકિંગ હાઉસ કરે છે તો પ્રોસ્પેક્ટસ પણ કોને ઇસ્યુ કરવાનો છે? બ્રોકિંગ હાઉસ. અને એને તો કે કંપનીનો ફાઇનાન્શિયલ ડેટા આપવાની જરૂર નથી. અને એવા કેસમાં જે કંઈ બી પ્રોસ્પેક્ટસની પ્રોવિઝન્સ છે તો કંપનીને એપ્લિકેબલ બનતી નથી. તો આ એક તમે વચલો રસ્તો લઈ આવો છો કે જ્યાં ઇનડાયરેક્ટલી તમે શું કરશો તો યુ આર ઇસ્યુઇંગ ધ સિક્યોરિટીઝ ટુ ધ પબ્લિક. તો આ જે લૂપ હોલ છે બરાબર, આવી રીતે કોઈ વ્યક્તિ કાંઈ ન કરી શકે એના માટે આ સેક્શન 25 છે આપેલી છે અને જેનું હેડિંગ આપણે કહીએ છીએ ડીમ્ડ પ્રોસ્પેક્ટસ. તો આવા કેસમાં આ જે કંઈ બી ડોક્યુમેન્ટ ભલે બ્રોકિંગ હાઉસ ઇસ્યુ કરે છે પણ આ જે કંઈ બી ડોક્યુમેન્ટ છે આપણે શું માનશું તો કે પ્રોસ્પેક્ટસ. ડીમ્ડ મીન્સ માની લો, એકચ્યુઅલ પ્રોસ્પેક્ટસ છે નહીં પણ આપણે એને પ્રોસ્પેક્ટસ માની લેશું. અને ઓબ્વિયસલી પ્રોસ્પેક્ટસ માની લેશું તો પ્રોસ્પેક્ટસ માટેની જે કંઈ બી પ્રોવિઝન્સ છે આ બધી જ પ્રોવિઝન્સ આ ડીમ્ડ પ્રોસ્પેક્ટસને પણ એપ્લિકેબલ બનશે. બરાબર, ઓકે. તો હવે અહીંયા આપણે એવું કહીએ છીએ કે ભાઈ આ કેસમાં જે એલોટમેન્ટ છે એગ્રીમેન્ટ ટુ એલોટમેન્ટ છે એ આવા ઓબ્જેક્ટ સાથે કરેલું છે કે જ્યાં તમે પબ્લિકને ઓફર કરવાનો છે એવો તમારો ઇન્ટેન્શન છે. તો એવું આપણે કયા કેસમાં માની શકીએ? તો એના માટે આપણને આપેલું છે so any document by which the offer for sale to the public is made shall be deemed to be the prospectus issued by the company and all the legal provisions relating to the prospectus shall apply as if such document were prospectus. તો આને ઓલરેડી આપણે ડિસ્કસ કરી લીધું કે ડીમ્ડ પ્રોસ્પેક્ટસ શું હોય છે. નેક્સ્ટ એઝમ્પશન. તો તમે આ ઓફર છે ઓફર કરેલી છે કેવી રીતે તો કે વિથ અ વ્યૂ ટુ ઓફર સચ સિક્યુરિટીઝ ટુ ધ પબ્લિક. એવું છે એવું ક્યારે માની શકાય તો કે અનલેસ ધ કોન્ટ્રરી ઇઝ પ્રૂવડ. આ જનરલ એઝમ્પશન છે અને જ્યાં સુધી તો કે જનરલ એઝમ્પશનને તમે રોંગ પ્રૂવ નહીં કરી શકો ત્યાં સુધી આવું જ માનવામાં આવશે. તો આપણને અનલેસ ધ કોન્ટ્રરી ઇઝ પ્રૂવડ મીન્સ એની અગેન્સ્ટમાં કાંઈ પ્રૂવ નથી કરતા ત્યાં સુધી જનરલ એઝમ્પશન શું હશે? ધ અલોટમેન્ટ ઓર એગ્રીમેન્ટ ટુ અલોટમેન્ટ વોઝ વિથ અ વ્યૂ ટુ ઓફર સચ સિક્યુરિટીઝ ફોર ધ સેલ ટુ ધ પબ્લિક. એવું માની શકશું કયા કેસમાં તો કે ફર્સ્ટ કેસ ઇફ ધ ઓફર ફોર સેલ વોઝ મેડ વિધિન 6 months આફ્ટર અલોટમેન્ટ ઓર એગ્રીમેન્ટ ટુ ધ અલોટમેન્ટ. તમે કોઈને શેર્સ અલોટમેન્ટ કરી દીધું અને વિધિન 6 months જ આ શેર્સ પબ્લિકને ઓફર કરી દે છે તો ત્યાં આપણે શું માની લઈશું કે અલોટમેન્ટનો આપણો ઓબ્જેક્ટ શું હતો કે આ શેર્સ છે એને પબ્લિકને ઓફર કરવા આ જ તમારો ઇન્ટેન્શન હતો, આ જ તમારો ઓબ્જેક્ટ હતો. વિધિન 6 months તમે આ કરી. અથવા તો આપણે જો અલોટમેન્ટ નથી કરતા તો આપણે શું કરશું? એગ્રીમેન્ટ ટુ અલોટમેન્ટ. આપણે કંઈક ભાઈ જો આ શેર્સ છે અમે તમને અલોટમેન્ટ કરશું પણ પહેલાં તમે પબ્લિકને ઓફર કરો પછી જેટલા શેર્સ માટે એપ્લિકેશન આવશે એટલું અમે તમને અલોટમેન્ટ કરી દઈશું અને તમારે આ અલોટમેન્ટ છે એ પબ્લિકને કરી દો. તો જે કંઈ અલોટમેન્ટ છે અથવા તો આપણે કહીએ છીએ એગ્રીમેન્ટ ટુ અલોટમેન્ટ છે એના વિધિન 6 months
કંઈ પણ ઓફર ફોર સેલ કરવામાં આવશે તો ઓબ્વિયસલી આપણી જનરલ એઝમ્પશન છે શું હશે કે ધીસ ઇઝ એન ઓફર ફોર સેલ ઇનડાયરેક્ટલી થ્રુ ધ બ્રોકિંગ હાઉસ. અને આવા કેસમાં જે કંઈ બી ઓફર ડોક્યુમેન્ટ છે એને આપણે શું માની લઈશું? ડીમ્ડ પ્રોસ્પેક્ટસ. ઓકે, તો ઘણા લોકો કહેશે કંઈ વાંધો નહીં, 6 મહિના સુધી જ પ્રોસ્પેક્ટસની પ્રોવિઝન એપ્લિકેબલ બનશે ને, તો વાંધો નહીં, આપણે ઓફર ફોર સેલ લઈ આવશું ક્યારે? આફ્ટર એક્સપાયરી ઓફ 6 મંથ, 6 મહિના પછી. તો એના માટે બીજી એક ક્લોઝ આપણને આપેલી છે, ઇફ એટ ધ ડેટ ઓફ ઓફર ફોર સેલ મેડ, અને નોર્મલી ઓફર ફોર સેલ જે ક્યારે હશે? આફ્ટર એક્સપાયરી ઓફ 6 મંથ, કારણ કે વિધિન ધ 6 મંથ હોય તો ડીમ્ડ પ્રોસ્પેક્ટસની પ્રોવિઝન અપ્લાય થવાની છે. તો આફ્ટર એક્સપાયરી ઓફ 6 મંથ તમે ઓફર ફોર સેલ કરેલું હશે તો ત્યાં પણ આપેલું છે એટ ધ ડેટ વેન ધ ઓફર ફોર સેલ વોઝ મેડ ધ હોલ કન્સિડરેશન ફોર ધ સિક્યોરિટી હેડ નોટ બીન રિસીવ્ડ બાય ધ કંપની. 6 મહિના થઈ ગયા છે પણ હજુ સુધી જે CS આપણે ઇસ્યુ કરેલા છે એનું કન્સિડરેશન આપણને મળેલું નથી. તો આ કેસમાં આપણે શું અરેન્જમેન્ટ કરેલી હશે? તો આપણે જે બ્રોકિંગ હાઉસ છે એને કીધું હશે ભાઈ કંઈ વાંધો નહીં, CS અમે તમને અત્યારે અલોટમેન્ટ કરી દઈએ. બ્રોકિંગ હાઉસ કંઈ પણ એનું પેમેન્ટ એની ચિંતા કરવાનો, 6 મહિના સુધી તમારે પેમેન્ટ નથી કરવાનું. તમારે પેમેન્ટ કરવાનું ક્યારે? તો કે તમે પબ્લિક ઓફર કરો, પબ્લિક પાસેથી જે કંઈ બી ફંડ આવે આ ફંડ છે એનું પેમેન્ટ તમે અમને કરી દેજો. તો 6 મહિના સુધી તમારે કોઈ પેમેન્ટ કરવાની જરૂર નથી, કારણ કે જો વિધિન 6 મંથ આપણે ઓફર ફોર સેલ કરશું તો એ કેસમાં તો પ્રોસ્પેક્ટસની પ્રોવિઝન અપ્લાય થઈ જશે. તો એક કામ કરીએ, આપણે 6 મહિના પછી આની વાત કરશું, અને 6 મહિના સુધી તમારે એક પણ રૂપિયો પેમેન્ટ કરવાની જરૂર નથી. તો હવે તમારું ઓફર ફોર સેલ છે ક્યારે છે? આફ્ટર એક્સપાયરી ઓફ 6 મંથ. પણ ત્યાં આપણે કહીએ છીએ કે એટ ધ ટાઈમ ઓફ મેકિંગ ઓફ ઓફર ફોર સેલ ધ હોલ ઓફ ધ કન્સિડરેશન ઓફ ધ સિક્યોરિટી હેઝ નોટ બીન રિસીવ્ડ બાય ધ કંપની. હા, તો આ કેસમાં પણ આપણે એવું માની જ લેશું કે તમને જે એલોટમેન્ટ કરેલું છે શેના માટે છે? તો કે વિથ અ વ્યૂ ટુ ઓફરિંગ સચ સિક્યોરિટીઝ ટુ ધ પબ્લિક. અને આ જનરલ એઝમ્પશન પ્રમાણે હવે તમે જે કંઈ બી ઓફર કરશો તો આ ઓફર ડોક્યુમેન્ટને આપણે શું બિલીવ કરશું? ઇટ ઇઝ અ પ્રોસ્પેક્ટસ content. So in addition to the matters required by the section 26, deemed prospectus છે તો પ્રોસ્પેક્ટસમાં જે કંઈ બી પ્રોવિઝન્સ એપ્લિકેબલ છે એ તો બધી આવશે જ. જે કંઈ કન્ટેન્ટ સેબીની પ્રોવિઝન્સ છે આ બધી ડિટેલ્સ તો એમાં હોવી જ જોશે. ભલે ઓફર ફોર સેલ કોણ કરે છે? એ પ્રમોટર્સ હોઈ શકે, બ્રોકિંગ હાઉસ હોઈ શકે, બરાબર, પણ એ પણ જે ઓફર ફોર સેલનું જે ડોક્યુમેન્ટ છે એમાં પ્રોસ્પેક્ટસની પ્રોવિઝન અપ્લાય થાય છે. તો સેક્શન 26માં જે કન્ટેન્ટ છે આ તો આપવાનો છે, પણ એડિશનલી શું ડિસ્ક્લોઝર આપવાનું છે? તો ડોક્યુમેન્ટ મસ્ટ ડિસ્ક્લોઝ ધ નેટ અમાઉન્ટ ઓફ ધ કન્સિડરેશન ફોર ધ સિક્યોરિટી. કંપનીએ આ પ્રમોટર્સને, બ્રોકિંગ હાઉસને CS છે કેટલી પ્રાઇઝે આપેલા છે, શું કન્સિડરેશન લીધું છે, તો એક એની ડિટેલ્સ આપવાની છે. એન્ડ ધ ટાઈમ એન્ડ પ્લેસ ફોર ધ ઇન્સ્પેક્શન ઓફ ધ કોન્ટ્રાક્ટ ઓર અલોટમેન્ટ. અને એવું ટાઈમ અને પ્લેસ કે જ્યાં કોઈ વ્યક્તિ ઇન્વેસ્ટર છે એને તો કે આ કોન્ટ્રાક્ટ, કંપની અને પ્રમોટર વચ્ચેનો કોન્ટ્રાક્ટ ચેક કરવો હોય, ડિટેલ્સ વેરીફાઈ કરવી હોય તો એ ક્યારે એને વેરીફાઈ કરી શકશે, કયા ટાઈમે અને કઈ જગ્યાએ? તો આની ડિટેલ્સ એને પણ તમારે ઓફર ડોક્યુમેન્ટમાં આપવી પડશે. તો પ્રોસ્પેક્ટસનો જે કન્ટેન્ટ છે એના સિવાયની એડિશનલ 2 ઇન્ફોર્મેશન આપવાની છે. નેક્સ્ટ, ધ પર્સન મેકિંગ ઓફર વેર નેમ્ડ ઇન ધ પ્રોસ્પેક્ટસ એઝ અ ડાયરેક્ટર. જે લોકો ઓફર કરે છે એને તો આપણે પ્રોસ્પેક્ટસ છે એમાં ડાયરેક્ટરની જેમ લખતા હોય, તો અહીંયા પણ જે લોકો ઓફર ફોર સેલ કરે છે એને ડાયરેક્ટર છે એવું આપશું. નેક્સ્ટ, ઓફર ડોક્યુમેન્ટ શેલ બી સાઇન્ડ બાય. ઓકે, ત્યાં તો આપણે કહેતા કે ભાઈ ઓફર ડોક્યુમેન્ટ છે કંપની ઇસ્યુ કરે છે તો કંપનીના ડાયરેક્ટર્સ છે, બરાબર છે, ઓથોરાઇઝ પર્સન છે એ લોકો સાઇન કરશે. પણ આ ઓફર છે તો કોણ કરે છે? તો કે બ્રોકિંગ હાઉસ છે, પ્રમોટર્સ છે, એવા લોકો ઓફર કરતા હોય છે. તો એમાં સાઇન કોણ કરશે? તો ફર્સ્ટ, ઇફ ધ ઓફર ફોર સેલ ઇઝ મેડ બાય ધ કંપની. કોઈ કંપની, માનો કે ઇસ્યુઇંગ કંપની છે અને કોઈ કંપનીને શેર્સ અલોટમેન્ટ કરી દીધું છે અને હવે આ શેર્સ છે એ ઓફર કરે, જેમ કે અહીંયા આપણે કહીએ છીએ રિલાયન્સ જીઓ, તો રિલાયન્સ જીઓ શેર્સનું અલોટમેન્ટ કોને કરેલું હશે? રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડને. તો ઓફર ફોર સેલ કોણ કરશે? રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. તો એવા કેસમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડનું જે ઓફર ડોક્યુમેન્ટ છે એ સાઇન કોણ કરશે? તો કે 2 ડાયરેક્ટર. કોના ડાયરેક્ટર? તો કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. અને માનો કે આવા શેર્સનું અલોટમેન્ટ છે એ કોઈ ફર્મને થયેલું છે, પાર્ટનરશિપ ફર્મને, તો એવા કેસમાં આ ડોક્યુમેન્ટ સાઇન કોણ કરશે? તો કે 1/2 ઓફ ધ પાર્ટનર્સ. માનો કે 10 પાર્ટનર્સ હોય તો એમાં મિનિમમ 5 પાર્ટનર્સ છે જેની સિગ્નેચર રિક્વાયર્ડ છે. નેક્સ્ટ, ક્લિયર? So that's all for deemed prospectus, and the next type of prospectus, that is self prospectus, we will discuss in our next session. So thank you.